નમસ્કાર મિત્રો, ઇલાજી સ્વાદ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું સરસ મજાની સિંગની સુખડી। આ સુખડી બનાવવી એકદમ સરળ છે અને ફટાફટ બની જાય છે। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। તો સુખડી બનાવવા માટે મેં અહીં લીધા છે 200 ગ્રામ શેકેલા શિંગદાણા, જેના છોતરા આપણે હટાવી લેવાના છે। પછી મેં લીધું છે 100 ગ્રામ ઘી, 150 ગ્રામ ગોળ, 1 ટીસ્પૂન ગંધોડા અને 1 ટીસ્પૂન સૂંઠ। તો સૌથી પહેલા આપણે શિંગદાણાને ગ્રાઇન્ડિંગ જારમાં નાખીશું। શિંગદાણાને અધકચરા ગ્રાઇન્ડ કરી લેવાના છે। તો આપણે શિંગદાણાને કોર્સલી ગ્રાઇન્ડ કરી લીધા છે। હવે તેને બાઉલમાં કાઢી લઈએ। હવે ગેસ ઉપર કઢાઈ મૂકીશું। તેમાં ઘી ગરમ કરવા માટે નાખીશું। ઘી ગરમ થાય એટલે તેમાં ગોળ નાખીશું। ગોળને આપણે બરાબર હલાવીને ઓગાળવાનો છે। ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું। ગોળ ઓગળી ગયો છે, તેને થોડીવાર માટે શેકીશું। આ રીતે ફીણ આવવા લાગે એટલે તેમાં ગ્રાઇન્ડ કરેલા શિંગદાણા નાખીશું। તેને સારી રીતે મિક્સ કરી લઈશું। હવે તેમાં સૂંઠ અને ગંઠોડા નાખીશું। તેને સારી રીતે મિક્સ કરી લઈશું અને મિશ્રણને 2 મિનિટ માટે પકવીશું। તો આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે। તેને નીચે ઉતારી લઈએ। હવે આપણે ઘીથી ગ્રીસ કરેલી પ્લેટ લઈશું। તેમાં સુખડીનું મિશ્રણ નાખીશું। તેને સારી રીતે સેટ કરીશું। તો આપણે તેને સેટ કરી લીધું છે। હવે તેને થોડીવાર માટે ઠંડુ થવા દઈશું। ઠંડુ થઈ ગયા પછી તેમાં આપણે કટ લગાવીશું। તો આપણી સુખડી તૈયાર થઈ ગઈ છે। આ સુખડી ખાવામાં પણ પોચી હોય છે। તો આપણી સરસ મજાની સિંગની સુખડી સર્વ કરવા માટે તૈયાર છે। આ સુખડીને ઘરે બનાવીને ટ્રાય કરો અને તમારા અનુભવો અમારી સાથે શેર કરો। આવી સરસ મજાની વાનગીઓ લઈને ફરી મળીશું મિત્રો। ધન્યવાદ।